શરૂઆતની ગરમીને લીધે આ કફ ઓગળે છે અને જઠરાગ્નિને મંદ કરી નાખે છે. એટલે કે આપણી ભૂખ અને પાચન આ બંને મંદ થતા આ ઋતુમાં કફના રોગો સૌથી વધુ થતા જોવા મળે છે. જી, જો કફના રોગો વધુ જોવા મળે છે આપ જણાવી રહ્યા છો, તો કફના રોગો કયા કયા રોગો આ ઋતુમાં વધુ વકરે છે? કફના મુખ્યત્વે જે રોગો છે તે વસંત ઋતુમાં શરદી છે, માથું ભારે થવું કે માથાનો દુખાવો છે, શીળસ છે, કફવાળી ઉધરસ છે વગેરે જેવા રોગો કે તાવ છે વગેરે જેવા કફના રોગો આ ઋતુમાં મુખ્યત્વે જોવા મળે છે. આ ઉપરાંત કફના બીજા રોગો જે છે જેમાં વજન વધવું છે, હાઇપોથાઇરોઇડિઝમ છે, ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે વગેરે જેવા રોગો પણ આ ઋતુમાં કફની સિઝન હોવાથી વધી શકે છે. જી, એવું કહેવાય છે કે ખાવા પીવાનું આ ઋતુમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે હમણાં કીધું કે ચીકી જેવી કોઈ ભારે વસ્તુ ન ખાવી જોઈએ, તો આહારનો કેવો રોલ છે આ કફ પ્રકૃતિ વધારવામાં? હા, આહાર અને વિહાર બંનેનો ઘણો જ મહત્વનો રોલ છે. વસંત ઋતુમાં સૌથી પહેલા વિહારની વાત લઈએ તો વિહારમાં જોઈએ તો ઘણા લોકોને ગરમી ખૂબ થતી હોય છે અને થોડી ઘણી પણ ગરમી સહન નથી થઈ શકતી અને તરત જ એ લોકો એસી ચાલુ કરી દે છે. તો આવા ઠંડક વાળા વાતાવરણમાં રહેવાથી પણ કફની વૃદ્ધિ થતી હોય છે. આ ઉપરાંત ઘણા લોકોને બપોરે જમ્યા પછી તરત સૂઈ જવાની ટેવ હોય છે. તો બપોરે સૂઈ જવું તેને આયુર્વેદમાં દિવા સ્વપ્ન કહે છે. તો દિવા સ્વપ્ન કરવાથી કફની શરીરમાં વૃદ્ધિ થતી હોય છે. તો જે લોકોને કફના રોગો થતા હોય છે કે કફ સાથેના જે કોઈ મેં રોગોના હમણાં નામ લીધા એ આવા કોઈ પણ રોગ હોય તો તેવા લોકોએ એસીથી બચવું જોઈએ અને ખાસ કરીને બપોરે સુવાથી પણ બચવું જોઈએ. આ તો થઈ વિહારની વાત. હવે તમે આહારની જે વાત કરી તો આહારમાં ઠંડા, ગળ્યા, ખાટા, ખારા, ચીકણા અને ભારે પદાર્થો, આ પદાર્થો કફને આ ઋતુમાં સૌથી વધુ કોપાવતા હોય છે કે સૌથી વધુ એની વૃદ્ધિ કરાવતા હોય છે કે એ રોગોમાં વધારો કરતો હોય છે. સૌથી પહેલા ઠંડા ખોરાકોની વાત કરીએ તો આઈસ્ક્રીમ છે કે ઠંડા પીણા છે એવા ખોરાકો જે છે કે એવી જે ખાણીપીણી છે તે વ્યક્તિમાં કફની વૃદ્ધિ કરતું હોય છે. આ ઉપરાંત ગળ્યા પદાર્થો છે તેમાં ખાસ કરીને મીઠાઈ છે, અડદિયા પાકની ને ચીકીની ને મેં જે બધી વાત કરી, આવા જે ગળ્યા ખોરાકો છે તે પણ વ્યક્તિમાં કફની વૃદ્ધિ કરતું હોય છે. ત્યારબાદ વાત આવે છે ખારા ખોરાક, ગળ્યા, ખારા અને ખાટા ખોરાકો. મીઠું જો વધુ પડતું ખાવામાં આવે તો પણ શરીરમાં કફની વૃદ્ધિ થતી જોવા મળે છે. આપણે ત્યાં સામાન્ય રીતે દાળ અને શાકમાં મીઠું પડતું હોય છે, પણ મોટા ભાગના લોકો દાળ અને શાક ઉપરાંત રોટલી, ભાત, ભાખરી, છાશ, કચુંબર વગેરેમાં પણ મીઠું નાખતા હોય છે. તો આ જે મીઠું છે તેને આયુર્વેદમાં સામુદ્રિક લવણ, જેને આપણે આયોડાઇઝ સોલ્ટ કહીએ છીએ, તેને સામુદ્રિક લવણ આયુર્વેદમાં કહેવામાં આવે છે. અને આ સામુદ્રિક લવણ એટલે કે સમુદ્રમાંથી મળતું મીઠું તે પિત્ત અને કફ આ બંનેનો વધારો આપણા શરીરમાં કરતો હોય છે. અને માટે વસંત ઋતુમાં પિત્ત અને કફને લગતા રોગો જો મીઠું વધુ ખાતા હોય જે લોકો એમાં જોવા મળતા હોય છે. ત્યારબાદ આવે છે ખાટા આહારોની, તો તેમાં ખાસ કરીને લીંબુ, ટામેટા, આંબલી આ બધું ઘણા લોકોને સતતું નથી હોતું અને ખટાશથી પણ લોકોમાં કફની વૃદ્ધિ થતી જોવા મળતી હોય છે. ત્યારબાદ વાત આવે છે ચીકણા આહારો. જી, આપણે આ વિશે વાત ચાલુ રાખીશું, પણ એક કોલર સાથે વાત કરી લઈએ. જી, આપનો પ્રશ્ન પૂછો. હેલો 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 જી, આપનો પ્રશ્ન પૂછો. હા જી, આપનો સવાલ પૂછો. સાહેબ, આપણે મહિનો દિવસ ત્યાં ખાંસી છે અને હાથ આવ બેહી ગયો સાહેબ. જી, તમારું વજન કેટલું છે સાહેબ? વજન 55-56 કિલો સાહેબ. અને કામ શું કરો છો? કામ ખેતીનું સાહેબ. ખેતીનું કામ કરો છો. હવે 55-56 કિલો સાહેબ. ઓકે, વાંધો નહીં. હવે એમનું વજન 55-56 કિલો છે અને ખેતીનું જે મજૂરીનું જે કામ છે તે ઘણું જ હેવી કહેવાય. હવે 55-56 કિલો વાળી વ્યક્તિ જો આવી મજૂરી કરતી હોય તો અને એને આવી ખાંસી હોય તો આયુર્વેદમાં કીધું છે કે જે પોતાના બળ ઉપરાંતનું કામ કરે એવી વ્યક્તિમાં ટીબી થવાના ચાન્સીસ ઘણા વધી જતા હોય છે. તો જો તેમને સામાન્ય ખાંસી હોય તો નજીકમાં કોઈ પણ વૈદ્યને જઈને બતાવી શકે છે અને એ મટી પણ શકે છે. ખાસ કરીને ઘરે તેઓ કેટલાક સામાન્ય
પ્રયોગો પણ કરી શકે છે, જેમાં જેઠી મધનું ચૂસવું છે, દિવેલ અને મધનું ચાટણ બનાવીને ચાટવું છે, તો તેનાથી પણ ખાંસી મટે છે. સૌથી શ્રેષ્ઠ ઉપાય એ છે કે તલના તેલનું આખા શરીરે માલિશ કરવું અને છાતી અને પીઠ ઉપર તલના તેલમાં મીઠું નાખીને ગરમ કરીને માલિશ કરવું. તેનાથી જો સામાન્ય ખાંસી હશે તો બેસી જશે, નહીં તો પછી તેમને નજીકમાં કોઈ નિષ્ણાત વૈદ્યનો સંપર્ક સાધવો પડે અને એનું જે નિદાન કરીને પ્રોપર સારવાર કરવી પડે. જી, બીજા એક કોલર જોડાય છે. જી, આપનો સવાલ પૂછો. અત્યારે મને અટાણે ઓલો પફ નથી આવતો, ઈ પફ રાખું છું. હા, એટલે તમારે શ્વાસ લેવામાં તકલીફ છે? જલમનો સુવાદ છે મારે. ઓહો, જન્મથી જ એમને શ્વાસની તકલીફ છે. તો આમાં તો પ્રોપર આયુર્વેદિક મેડિસિન્સ જ કરવી પડે, કારણ કે જે કન્જેનિટલ રોગો જે હેરિડિટરી છે કે જેમાં વારસાગત જ આ રીતે શ્વાસનો રોગ મળ્યો છે એમને, એમના મા બાપમાં કે દાદા દાદીમાં ક્યાંક આવો શ્વાસનો રોગ હોઈ શકે, તેને લીધે થઈને તેમને આવો રોગ થયો છે. તો આની માટે તો પ્રોપર આયુર્વેદની સારવાર કરવી પડે. પણ મેં જે હમણાં ઉપાય બતાવ્યો કે તલના તેલને ગરમ કરીને ખાસ કરીને છાતી અને પીઠ ઉપર જો મીઠું નાખીને માલિશ કરવામાં આવે તો શ્વાસના રોગમાં પણ તે એટલું જ અક્ષીર સાબિત થાય છે. જી, અમદાવાદથી એક કોલર જોડાયા છે. જી, પ્રશ્ન પૂછો આપનો. હા, અમારો પ્રશ્ન આ છે કે મારો છોકરો છે ને 4 વર્ષનો છે. જી. એને ઘડી ઘડી શરદી થાય ને કાગડો આવે ને તે સુવાઈ જાય ને એમ કે તાપ પોળું થઈ જતું છે ને મોઢામાંથી વાસ આવે, પછી કાકડા ફૂલી જતા હોય છે અને વારંવાર શરદી થતી હોય છે. એ બાળક 4 વર્ષનું છે. હવે બાળકની ઇમ્યુનિટી ઓછી છે, કાકડા ફૂલી જવા તે બતાવે છે કે બાળકની ઇમ્યુનિટી ઓછી છે. હવે આનો સૌથી શ્રેષ્ઠ ઉપાય એ છે કે હળદર અને મધને જો આંગળી ઉપર લઈ અને બાળકનું મોઢું ખોલાવીને જે ભાગ પર કાકડા ફૂલી ગયા છે આપણને ચોખ્ખું દેખાઈ શકે છે. મા બાપ પણ કરી શકે છે, અથવા ન ફાવે તો નજીકમાં કોઈ આયુર્વેદિક ડોક્ટર હોય તો તેમનો પણ સંપર્ક સાધી શકાય છે. હળદર અને મધનો આંગળી ઉપર લઈને જે કાકડાનો જે ભાગ ફૂલી ગયો છે કે જ્યાં લાલાશ છે તેની પર જો થોડું લગાવવામાં આવે તો બાળકને કદાચ થોડુંક ઉબકા જેવું થશે, પણ એની સાથે જે કફ નીકળશે તેમાં બાળકની એલર્જી નીકળી જશે. હા, તો કાકડાને દૂર કરવાનો બહુ જ સારો ઉપાય છે. આ ઉપરાંત હળદર અને મધને બાળકને ચટાડી પણ શકાય છે. હવે બાળકની ઇમ્યુનિટી ઓછી છે તો બાળકને આપણે જોઈએ છે કે જન્મે પછી તરત જ માલિશને આપણે બધું કરતા હોઈએ છીએ, તો બાળકને જો માલિશ કરતા રહો તો ભવિષ્યમાં કાકડા થવાની બીક નહીં રહે. આ એક સીધો અને સરળ ઉપાય બાળકોની ઇમ્યુનિટી વધારવાનો છે. અને બાળકોને હાઇજેનિક જે કોઈ આદતો છે તે પણ શીખવાડવી જોઈએ. હાથ ધોઈને જમવા બેસવું, અને મા બાપે પણ બાળક જ્યારે જમવા બેસે ત્યારે એમના જે વાસણો છે કે તેમને આપવાના જે ખોરાકો છે તે પણ બરોબર સ્વચ્છતાયુક્ત છે કે નહીં તેની ચકાસણી કરવી જોઈએ. ખૂબ જરૂરી છે. જી, બિલકુલ સાચી વાત છે. એક કોલર સાથે વાત કરી લઈએ. જી, સવાલ પૂછો આપનો. હેલો હેલો, કોલ કટ થઈ ગયો છે. આપણે વાત કરી રહ્યા હતા કે ચીકણા આહાર વિશે વાત અધૂરી રહી આપણી. ચીકણા આહારની જો વાત કરીએ તો દહીં છે, કેળા છે અને ચાસણીયુક્ત આહારો જેમાં છુંદો, મુરબ્બો જેવી વાનગીઓનો સમાવેશ થઈ શકે. દહીંની આપ વાત કરી રહ્યા છો તો જનરલી જેવી ગરમીની શરૂઆત થાય એટલે લોકો તો તરત જ દહીં છાશ પર તો બપોરના જમણમાં તો જોઈએ જેવું હોય છે. તો હા, હવે આયુર્વેદ પ્રમાણે જોઈએ તો દહીંની પ્રકૃતિ થોડી ગરમ છે અને એને આમ તો શિયાળામાં લેવાનું કીધું છે, પણ આપણે કહીએ ને કે દહીં તે ગરમ હોવાથી તેની છાશ બનાવી તેને ઠંડી કરીને આપણે ઉનાળામાં પીએ છીએ. જ્યારે દૂધ તે પ્રકૃતિમાં ઠંડુ છે માટે તેને ગરમ કરીને આપણે લેતા હોઈએ છીએ. તો જેથી કરીને તેની જે વિરુદ્ધ અસરો આવવી જોઈએ તે સામાન્ય રીતે નથી આવતી. પણ દહીં કે છાશને વધારે પડતી જો ચિલ્ડ રીતે લેવામાં આવે તો કફનો વધારો કરી શકે છે. બરાબર છે. હવે કેળા છે, કેળા જેવા ફળો પણ કફમાં વધારો કરી શકે. મેં ચાસણીયુક્ત પદાર્થો કીધા કે જેમાં છુંદો અને મુરબ્બો વગેરે જેવી વાનગીઓનો સમાવેશ કરી શકાય. ઘણા લોકો પોતાને ત્યાં ચાસણી વાળું
લીંબુનું શરબત પીવડાવતા હોય છે. હા. હવે ચાસણીયુક્ત જે લીંબુનું શરબત છે તે બહુ જ ઇન્ફેક્ટિવ છે, કારણ કે ચાસણીને અને લીંબુને કંઈક મિક્સ કરીને ફ્રીજમાં મૂકી દેવામાં આવતું હોય છે અને પછી જ્યારે તેને મહેમાનને પીરસવામાં આવે ત્યારે તેમાં પાણી નાખીને આપવામાં આવતું હોય છે. પણ જેટલો સમય એ ફ્રીજમાં રહેશે ત્યાં સુધી ફ્રીજના બેક્ટેરિયા અને વાયરસ તેની પર અસર કરશે. તો આવી રીતે ચાસણીનું શરબત પીવું કે પીવડાવવું ન જોઈએ. લીંબુનું શરબત બહુ જ સરળતાથી બનતું હોય છે માટે અને બહુ જલ્દી તૈયાર થઈ જતું હોય છે, તો તાજું જ તેને બનાવીને પીવું કે પીવડાવવું જોઈએ. બિલકુલ. એક બીજા કોલર જોડાયા છે આપણી સાથે. જી, સવાલ પૂછો આપનો. હા, મારા વાઈફને વધુ શરદી રહે છે, વધુ છીકો આવે છે. અચ્છા. એમનું વજન કેટલું છે? 67 કિલો અને હાઈટ કેટલી છે? હાઈટ 5.6. 5 ફૂટ છે. 5.6 ઇંચ. 5 ફૂટ 6 ઇંચ, બરાબર છે. અને આમ ગૃહિણી છે, બીજું કઈ બહાર કામ કરે છે? એજ્યુકેશન એસવાય કરે છે. અચ્છા. હવે આમાં ઘણી વખત સ્ટ્રેસ લેવલ હોય છે ઘરના અને બહાર બંને જગ્યાએ જો ગૃહિણી કામ કરતી હોય તો તેને લીધે થઈને બહારનું પ્રદૂષણયુક્ત વાતાવરણ પણ આની પર અસર કરતું હોય. શરદીને દૂર કરવાનો સૌથી શ્રેષ્ઠ ઉપાય એ છે કે ડ્રાય જિંજર પાવડર એટલે કે સૂંઠનો પાવડર જે છે તેને બંને નસકોરામાં અડધી ચપટી લઈને સૂંઘવાનો. એનાથી 4-5 છીકો આવશે અને એ જ સૂંઠના પાવડરને ગરમ પાણીમાં ખદખદાવીને એનો ગરમ લેપ બનાવીને નાક, કપાળ અને લમણા ઉપર લગાવી દેવાનો, જેથી કરીને 15 જ મિનિટમાં આ જે દવા છે તે પોતાની અસર શરૂ કરશે અને તેને 1 કલાક સુધી જો એ લેપને રાખવામાં આવે થોડો સુકાય ત્યાં સુધી તો શરદી સંપૂર્ણપણે જતી રહેશે. તો શરદીને દૂર કરવા માટેનો ઉપાય છે. બીજું એમનું વજન 67 kg છે, તો હળદરવાળું દૂધ પણ લઈ શકાય કે હળદરવાળું દૂધ જો એસિડિટી ન હોય તો બેને હળદરવાળું દૂધ લેવું જોઈએ અને તેના લીધે થઈને તેમની શરદીમાં ચોક્કસ ફાયદો થશે. જી મિત્રો, વસંત ઋતુમાં થતી કફ અને ખાંસી વિશેની ચર્ચા આપણે કરી રહ્યા છીએ, તેના નિદાન વિશે આપણે જાણી રહ્યા છીએ. પાછા ફરી આપનું હેલ્થ લાઈનમાં ફરી એકવાર મિત્રો આપને જણાવી દઈએ કે વસંત ઋતુમાં થતી કફ અને ખાંસીના રોગ વિશેની વાત આપણે આજે કરી રહ્યા છીએ. એક કોલર આપણી સાથે જોડાયા છે. જી, આપનો સવાલ પૂછો. સર, મને ઉધરસ અને શરદી રહેશે. જી, ઉધરસ અને શરદી રહેશે. જી, હવે બસ આટલું. કેટલા સમયથી આપને આ તકલીફ છે? કેટલા વખતથી છે? તમારી ઉંમર શું છે? હા. આપ ટીવી નું વોલ્યુમ ધીમું કરીને પછી ડાયરેક્ટ ફોન પર વાત કરો. મારી ઉંમર. હેલો. હા, બોલો. એક મિનિટ. હેલો. ઘણા બધા દર્શક મિત્રો ટીવી નું વોલ્યુમ ચાલુ રાખીને પછી વાત કરે છે, બરાબર અવાજ સાંભળી નથી. બીજા એક કોલર આપણી સાથે જોડાયા છે. જી, આપનો સવાલ પૂછો. હેલો. હાજી. હા, રમેશ ચૌહાણ ડીસાથી બોલું છું. જી, બોલો. હા, સવારના વહેલી ખાંસીનો પ્રોબ્લેમ વધારે રહે છે આજ. જી, સવારના જ રહે છે? હા. અચ્છા. બાકી તમારી ઉંમર શું છે? 30 વર્ષ. 30 વર્ષ. અને શું કામ કરો છો આપ? શું કામ કરો છો આપ? હા, ખેતીનો ધંધો. ખેતીનો ધંધો છે. હવે સવારમાં જ તેમને સામાન્ય રીતે ઉધરસ રહે છે, તો આમાં જો કાયમી ઉધરસ હોય તો તેની માટે તો પછી આયુર્વેદમાં બતાવેલા શીતોપલાદી વગેરે જેવા કે પથ્યાદિકવાત વગેરે જેવા ઔષધોનો ઉપયોગ કરવો પડે. પરંતુ જો ઉધરસ ક્યારેક જ આ રીતે રહેતી હોય તો મેં હમણાં જે ઘરગથ્થુ ઉપચાર બતાવ્યા કે જે હાથ વગા છે તેમાં દિવેલ અને મધ તે સૌથી અક્ષીર છે. જો ગળું છોલાયું હોય તો દિવેલનું પ્રમાણ થોડું વધુ લઈ અને મધનું પ્રમાણ અડધું લઈને તેનું ચાટણ બનાવીને સવારે ચાટવું જોઈએ. અને જો ગળું છોલાતું ન હોય ને સિમ્પલ કફની ખાંસી હોય તો મધનું પ્રમાણ વધારીને દિવેલનું પ્રમાણ ઓછું કરીને એ રીતે ચાટણ બનાવીને લેવું જોઈએ. આ ઉપરાંત ખેતીનું કામ કરે છે તો શ્રમનું કામ છે તો માલિશ તે સૌથી શ્રેષ્ઠ છે. આયુર્વેદમાં કીધું છે કે અભ્યંગમ આચરિત નિત્યમ, માલિશ રોજ કરવું જોઈએ, કારણ કે માલિશ આપણા શરીરનો થાક દૂર કરે છે. આ ભાઈનું જે ખાસ શ્રમનું જે કામ છે તો એમાં જો થાક દૂર થશે તો એમની ઇમ્યુનિટી વધશે. શરદી, ઉધરસ વગેરે જેવા જે રોગો છે તેમાં ઇમ્યુનિટી ડાઉન થવી કે ઇમ્યુનિટી ઓછી થવી, શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઓછી થવી તે મુખ્યત્વે જોવા મળતી હોય છે. તો માલિશ તે આનો સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. અને બીજા મેં જે આહાર વિહારની ના પાડી કે ઠંડા, ગળ્યા, ચીકણા અને ભારે પદાર્થો ન ખાવા જોઈએ, તો એમણે પોતાની ભૂખનું ધ્યાન રાખીને એ પ્રમાણે જો આહાર વિહાર કરે
તો સૌથી સારું રહે એમના માટે. જી, આપણે ભારે ખોરાક વિશેની વાત અધૂરી છે, પણ એ પહેલા એક કોલર સાથે વાત કરી લઈએ. જી, આપનો સવાલ પૂછો. એ મેડમ, મારે B12 ડાઉન 78 આવ્યું છે અને કફ મારી લાઈફમાં મને ક્યારેય નથી થયો, ફક્ત પહેલી વખત થયો છે. તો શું આ B12 ના હિસાબે હોઈ શકે ખરું? જી, હવે જુઓ, B12 તમને ઓછું આવ્યું છે અને કફ તમને કદી થયો નથી, તો કફ થવાના કારણો ઘણા બધા હોય છે કે એમાં તમારે એનું આમ તો મૂળ કારણ જાણવું જોઈએ, તમારી લાઈફસ્ટાઈલ જોવી જોઈએ. શું તમે વધુ પડતા રાત્રે ઉજાગરા તો નથી કરતા ને? શું તમારું કામ એવું છે કે તમારે વધારે પડતા ઉજાગરા કરવા પડે? મેં જે આહાર વિહારની વાત કરી, જેમાં મેં એસીનો ઉપયોગ કરવાની વાત કરી અને દિવસે બપોરે ઘણાને જમીને સૂઈ જવાની આદત હોય, આવી પણ મેં વાત કરી કે જેનાથી કફની વૃદ્ધિ થતી હોય છે. તો કફ આવી રીતે પહેલી વાર થયો છે તો એનાથી ખાસ ગભરાવાની જરૂર નથી. તમે આદુ ને તુલસીનો ઉકાળો ઘરે લઈ શકો છો, તુલસીવાળી ચા લઈ શકો છો, હળદરવાળું દૂધ લઈ શકો છો. જો સામાન્ય કફ હશે તો જે ચોક્કસ આવા ઉપાયોથી જતો રહેશે. બીજા એક કોલર જોડાયા છે. જી, શું પ્રશ્ન છે આપનો? નમસ્તે બેન. જી, નમસ્તે. નમસ્તે. અચ્છા, મારો પ્રશ્ન એ છે કે મને વર્ષોથી શરદી છે, 30 વર્ષથી શરદી હતી. જી, મારે 30 વર્ષ થઈ ગયા, હા, મને શરદી હતી, સમજ્યા? અચ્છા. અને હવે મેં બિલકુલ દૂધ બંધ કરી નાખ્યું તો શરદી મને બિલકુલ મટી ગઈ છે. બરાબર છે. અને એને કારણે સાહેબ થોડાક ટાઈમથી સોરાસિસ નીકળી આવે છે. એને પિત્તનું કારણ હોઈ શકે? સોરાયસિસ થયો છે. હવે આમાં એવું છે કે એમને કદાચ દૂધ માફક નહીં હોય, દૂધ એમનામાં કદાચ કફ કરતું હશે, પણ જે ચામડીના રોગની એમણે જે વાત કરી તો તેમાં દૂધ ન લઈ શકાય. કારણ કે કોઈ પણ ડેરી પ્રોડક્ટ જે છે, દૂધ છે, છાશ છે, દહીં છે, તે ચામડીના રોગોમાં તેની મનાઈ કરવામાં આવી છે. તો આવા કોઈ પણ રોગો જો ચામડીના કોઈ પણ રોગ થયા હોય એમાં શીળસ પણ છે. મેં હમણાં જ એની વાત કરી કે સામાન્ય રોગો આ કફના આ વસંત ઋતુમાં શીળસ પણ જોવા મળતી હોય છે. તો ચામડીના રોગો છે તો એમણે જે દૂધ બંધ કરી દીધું છે તે આમ તો યોગ્ય છે, પણ જે સોરિયાસિસની એમણે જે વાત કરી એની માટે થઈને એમણે રક્ત શુદ્ધિકર કેટલીક આયુર્વેદની દવાઓ લેવી પડે અને તેને લીધે થઈને જ તો જ તેમને ફાયદો થઈ શકે. જી, બીજા એક કોલર જોડાયા છે. ઓકે, પ્રશ્ન પૂછો આપનો. હેલો. હેલો. હેલો, પ્રશ્ન પૂછો. હેલો મેડમ. જી. હા જી, મારી ઉંમર 30 વર્ષની છે. જી. હવે મારે પણ આવું ખાંસીનો કફનું તકલીફ છે. ઓકે. હેલો. હા, બોલો, સંભળાય છે. હા મેડમ, આપનો અવાજ આવે છે. આ કેટલા સમયથી આ તકલીફ? મારે શું છે, ઘણી વખત ઉઠલો મારે છે, એટલે હાલની પોઝિશનમાં એવું કે ખાંસી કફ છે. તમારું વજન કેટલું છે? મારું વજન સર 60 કિલો છે. 60 કિલો. અને કામ શું કરો છો આપ? કામ બસ શ્રમનું જ કામ છે મારે. શ્રમનું જ કામ છે? શ્રમનું જ કામ છે. એટલે અત્યારે હાલની પોઝિશનમાં કોઈ કફ ખાંસી એવું કઈ છે જ નહીં. હેલો. પણ આ ભવિષ્યમાં ન થાય માટેની કાળજી લેવાની છે. ઓકે. હેલો. હાજી, હેલો. એટલે મારે શું ખાવું શું ના ખાવું એ વિશે જરા માહિતી આપશો? આહાર વિહારની ચોક્કસ વાત કરી લઈએ. આપણે સાથે સાથે ભારે ખોરાક વિશેની પણ વાત દર્શકોને જણાવીએ. આહાર વિહાર, આહારની જો ખાસ વાત કરીએ તો જે લોકોનું વજન વધુ છે અને કફના રોગ થાય છે એવા લોકોએ બને ત્યાં સુધી જૂના અનાજ ખાવા જોઈએ, જેમાં ખાસ કરીને જૂના જવ, જૂના ઘઉં, જૂના ચોખા, બાજરો, મકાઈ વગેરે જૂના અનાજોનો ઉપયોગ કરવો જોઈએ કે જે શરીરમાં કફ થવા દેતા નથી. અને જે લોકોનું વજન ઓછું છે અને કફના રોગો થાય છે તેમણે ઘી છૂટથી લેવું જોઈએ. ઘીથી તેમને કફ નહીં થાય, તેમની ઇમ્યુનિટી વધશે અને ઇમ્યુનિટી જ તેમને કફના રોગો સામે પ્રતિકાર કરવાની શક્તિ આપશે. આ ઉપરાંત આયુર્વેદમાં કીધું છે કે કફના રોગોમાં લંઘન એટલે કે ઉપવાસ કે વ્રત કરવા એ ઘણા સારા છે. આ ઉપરાંત ચૈત્ર મહિનામાં ઘણા લોકો અલુણા કરે છે, એટલે કે મીઠું બિલકુલ નહીં ખાવાનું. અને ચૈત્ર મહિનામાં લોકો લીમડો પણ પીતા હોય છે, લીમડાનો રસ. તો લીમડાનો રસ છે તે કફના રોગો સામે લડવા માટે ઘણું સારું રક્ષણ પૂરું પાડે છે. અને અલુણા જે છે, અલુણા એટલે કે મીઠા વગરનો ખોરાક ખાવો. મેં હમણાં જ આયોડાઇઝડ સોલ્ટની વાત કરી. તો જો સામુદ્રિક લવણ કે આયોડાઇઝ સોલ્ટ જે આપણે રોજિંદા જીવનમાં ખાઈએ છીએ તેનો જો ઉપયોગ ઘટાડવામાં આવે અથવા તો આ એક મહિનો જે ચૈત્ર મહિનો છે તે સંપૂર્ણ કે સદંતર જો મોડું ખાવામાં આવે તો કફના રોગો ભવિષ્યમાં થતા નથી.
હવે આ ભાઈને રોગ પ્રતિકારક શક્તિ જો વધારવી હોય તો તેમણે મેં અગાઉ કહ્યું તેમ માલિશ કરવું જોઈએ ને એમનું જો વજન ઓછું હોય તો એમાં તેમણે ઘી દૂધના ખોરાકો વધારવા જોઈએ તો એમનો પ્રોબ્લેમ ચોક્કસ સોલ્વ થઈ શકે. નહીં તો પછી નજીકમાં કોઈ નિષ્ણાત વૈદ્યની સલાહ લઈ અને તેની સારવાર શરૂ કરવી પડે. જી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ, કોલર જોડાયા છે કડીથી આપણી સાથે. જી, પ્રશ્ન પૂછો આપનો. હેલો. હા જી, સવાલ પૂછો. મારે સાહેબ ડોક્ટર સાહેબ એ પૂછવું છે કે મારે શરદી અને ખાંસી રહે છે અને શરદી ઓછા પ્રમાણમાં રહે છે અને મારે બીજું એ છે કે ગળામાં ખણ આવે છે સર અને ઝીણી ઝીણી દાણી થાય છે, તો એના માટે કઈ ઉપાય બતાડો સાહેબ આયુર્વેદિકમાં, તો સરસ સારું થઈ જાય અને શરદી મટી જાય. તમે કામ શું કરો છો સાહેબ? હું ભણું છું. અને તમારું વજન કેટલું છે? વજન સાહેબ મારે 52-55 ની આસપાસ છે. બરાબર છે. તમે ભણો છો અને તમારું વજન 55-54 ની આસપાસ છે અને તમને વારંવાર શરદી થઈ જાય છે ને ગળામાં ખંજવાળ આવે છે. ગળામાં ખંજવાળ આવી એ આમ તો શરદીની જ નિશાની છે. જી, બરાબર છે. અને મેં અગાઉ જે ઉપાયો કયા તે ઉપાય આ ભાઈ પણ અજમાવી શકે છે. મધ અને દિવેલનો પ્રયોગ જે સર્વસામાન્ય છે. આ ઉપરાંત સુદર્શન ચૂર્ણ છે તે પણ આ ભાઈ લઈ શકે છે કે જે શરદીમાં ઘણું અક્ષીર સાબિત થતું હોય છે. આ ઉપરાંત પથ્યાદી ક્વાથ જે છે તે પણ જો શરદીના અને માથાના દુખાવાના દર્દીઓ લે તો પથ્યાદી ક્વાથ તેમાં ઘણું જ સુંદર પરિણામ આપે છે. પરંતુ આવી કોઈ પણ દવા હંમેશા નિષ્ણાત વૈદ્યની દેખરેખ હેઠળ જ લેવી જોઈએ અને તો જ તેનું સુંદર પરિણામ મેળવી શકાય છે. જી, આ ઋતુમાં ખાસ કરીને આપણે આ ઋતુની જે તકલીફોની વાત કરી રહ્યા છીએ, તો આ ઋતુમાં શરદી થવાના શું કારણો છે મુખ્ય? શરદી થવાના જે સર્વસામાન્ય કારણો આયુર્વેદમાં બતાવ્યા છે તેમાં એક બહુ સુંદર શ્લોક આપ્યો છે કે સંધારણા જીર્ણો રજો અતિભાષ્ય ક્રોધ ઋતુ વૈષમ્ય પ્રજાગ્રાતી સ્વપ્નાંબુ શીતેર્વશ્યયા મૈથુન બાષ્પ ધૂમે હે સંસ્થાન દોષે શીર્ષિ પ્રવૃદ્ધ વાયુ પ્રતિશ્યાયમ ઉદીર્યેતુ. એટલે કે આ જે શ્લોકનો જે અર્થ છે તે કંઈક આ પ્રમાણે છે કે વેગોને રોકવા. આપણા શરીરમાં જે 13 વેગો આવે છે, આયુર્વેદ એને કહે છે કે 13 વેગો જે આયુર્વેદે દર્શાવ્યા છે તેમાં ખાસ કરીને છીંકનો વેગ છે કે મળમૂત્રનો વેગ છે. આવા વેગોને ઘણા લોકો રોકતા હોય છે તો તેને લીધે થઈને શરદી થઈ શકતી હોય છે. અજીર્ણના જે દર્દીઓ છે એ લોકોને પણ શરદી થવાના ઘણા ચાન્સીસ રહે છે. સંધારણ રજો અતિભાષ્ય, રજ એટલે કે કોઈ ડસ્ટ ઉડે, ધૂળ રજકણ જે છે. અતિભાષ્ય જેમાં ખાસ કરીને નેતાઓ છે, પછી શિક્ષકો છે, એન્કરો છે કે જે લોકોને આખો દિવસ બોલવું પડતું હોય છે, તો જે લોકોને આખો દિવસ બોલ કરવું પડે તેમને લીધે થઈને તેમની ઇમ્યુનિટી ડાઉન થાય છે અને શરદી તે જેની રોગ પ્રતિકારક શક્તિ ઘટે તેમની પર શરદી પહેલો વાર કરતી હોય છે. આ ઉપરાંત રાત્રે ખૂબ જાગવું, તડકામાં ખૂબ ફરવું, કામ ઉપરાંત તમારી જે શક્તિ હોય શરીરની એ ઉપરાંતનો શ્રમ કરવો. એના હમણાં જ આપણે ઉદાહરણ જોયા કે જે લોકો ખેતી કામ કરે છે તેમને શરદી અને ઉધરસ જેવા રોગો થાય છે. તો શરદી થવાના આ બધા કેટલાક મુખ્ય કારણો છે. ઘણા લોકો ઠંડુ પાણી માથે રેડીને રોજ નાતા હોય છે. તો જે લોકોને શરદી વારંવાર થાય છે કે તેવા લોકોએ ઠંડુ પાણી માથે રેડીને ન નાહવું જોઈએ. તો આ એક ખાસ વાત. આવી કેટલીક જો ઝીણી બાબતો યાદ રાખવામાં આવે તો શરદીને ઘણા બધા રોગોથી બચી શકાય છે. એક કોલર સાથે વાત કરી લઈએ. જી, પ્રશ્ન પૂછો આપનો. હેલો. હાજી, સવાલ પૂછો. હેલો, મને રોજે સાંજે છે ને અચાનક જ છીંકો ચાલુ થઈ જાય છે અને નાકમાંથી પાણી, આંખોમાંથી પાણી આવે છે. પછી એલર્જીની ગોળી લેવી પડે છે. એનાથી ફાયદો થઈ જાય છે પણ રોજ સાંજ પછી જ આવું થાય છે. 2-3 વખત આમ છીકો પણ એટલી કન્ટિન્યુઅસ છીકો ચાલુ થઈ જાય છે. હા, બેનનો જે પ્રશ્ન છે એને આયુર્વેદમાં વાતિક પ્રતિશય કહે છે અને મોડર્ન લેંગ્વેજમાં એને એલર્જીક રાઇનાઇટિસ કહે છે કે જેમાં આ રીતે વારંવાર ખૂબ છીંકો આવે અને પછી એમાંથી નાકમાંથી પાણી પડવાનું ચાલુ થાય. તો છીંકો આવે છે અને પાણી પડે છે. તો જે પાણી પડે છે તેને સૂકવીને દૂર કરવા માટે સૂંઠનો પ્રયોગ શ્રેષ્ઠ છે. મેં પહેલા પણ કીધું આ બેન એમનો પ્રયોગ ચોક્કસ રીતે કરી શકાય. કોઈ પણ પ્રકારની ગોળી આ બેનને લેવાની જરૂર નહીં પડે. સૂંઠને બંને નસકોરામાં અડધી ચપટી કે ચપટી જેટલી સૂંઘી અને જો સૂંઠનો ગરમ લેપ નાક, કપાળ અને લમણા ઉપર કરે તો આ બેનની જે શરદી છે તે કાયમ માટે જતી રહેશે. પંચકર્મ અને ધૂપ થેરાપી આયુર્વેદમાં ખૂબ મહત્વ ધરાવે છે. તો આ રોગમાં પંચકર્મ અને ધૂપ થેરાપીનો શું ફાયદો થાય છે? હા, પંચકર્મની દ્રષ્ટિએ જોઈએ
તો નસ્ય અને વમન કર્મ તે વસંત ઋતુના રોગોમાં સૌથી શ્રેષ્ઠ છે. જો શરદી કે માથાનો દુખાવો જેવા કોઈ રોગો થયા હોય તો તેમાં નસ્ય ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ આપે છે. બહુ શરદી રહેતી હોય તો મેં હમણાં કીધું તેમ સૂંઠનું નસ્ય લઈ શકાય, સૂંઘી શકાય. એમાં પ્રધમન નસ્યનો પણ એક પ્રકાર છે કે જેમાં જે એક્સપર્ટ વૈદ્ય છે તે ફૂંકણી દ્વારા સૂંઠ કે અન્ય આયુર્વેદિક ચૂર્ણો જેમાં મરી ને અન્ય બીજા ચૂર્ણો આવે છે, કટફળ ચૂર્ણ છે વગેરે જેવા ચૂર્ણોને ફૂંક મારીને દર્દીના નાકની અંદર દાખલ કરે, જેને લીધે થઈને એ ચૂર્ણો અંદર જઈને એલર્જીને દૂર કરે છે, છીંકો દ્વારા એલર્જી કાઢી નાખે છે. આ ઉપરાંત નસ્યનો બીજા પણ પ્રકારો છે જેમાં ઘૃત નસ્ય છે કે જે લોકોની ઇમ્યુનિટી ઓછી હોય, નાક બંધ રહેતું હોય, નાકમાં ઘણા લોકોને પાણી પડે પણ ઘણા લોકોને નાક એકદમ ડ્રાય થઈ જાય છે, તો એવા લોકોમાં ઘૃત નસ્ય તે સૌથી શ્રેષ્ઠ કે નાકમાં ઘીના ટીપા પાડવા. ચોખ્ખા ઘીના ટીપા ઘરે પણ લોકો નાકમાં પાડી શકે છે અને ગળામાં આવે ત્યારે એ ઘીના જે ટીપા છે તેને કાઢી નાખવાના હોય છે. નસ્યની આ વિધિ છે. તો આ રીતે જો નસ્ય લેવામાં આવે તો તે શરદી માટે શ્રેષ્ઠ છે. હવે બીજા જે કફના રોગોમાં વાત કરું તો પંચકર્મમાં વમન તે સૌથી શ્રેષ્ઠ પ્રક્રિયા છે. પણ વમનને હંમેશા હોસ્પિટલમાં કોઈ વૈદ્યના દેખરેખ હેઠળ હોસ્પિટલમાં દાખલ થઈને જ કરાવવી જોઈએ કે જેમાં દર્દીને પહેલા સ્નેહન સ્વેદન કરવામાં આવે અને ત્યારબાદ ઉલટી